આજના વિડીયોમાં હું તમારી સાથે આખા વર્ષ માટે બટેટાની વેફર તમે સાચવીને કેવી રીતે બનાવી શકો છો, એ પણ બટેટાને ઉકાળ્યા વગર કે બટેટાની ચિપ્સને તડકામાં સુકાવ્યા વગર. તો આ વેફર બનાવવા માટે મેં 2 કિલો જેટલા બટેટા લઈ લીધા છે, જેને પાણીથી ધોઈ લીધા હતા. હવે આ બધા બટેટાની આપણે છાલ ઉતાર લેશું. તો બટેટાની વેફર બનાવતી વખતે આવી રીતના મોટા બટેટાની પસંદગી કરવી, જેથી જે ચિપ્સ છે એ મોટી મોટી બને. તો નાના બટેટાની જગ્યાએ મોટા બટેટાની જ પસંદગી કરવાની છે અને બટેટા કડક હોય એવા લેવાના. સેજ પણ ઢીલા બટેટાની પસંદગી નથી કરવાની. કડક બટેટા હશે તો વેફર આખું વરસ સુધી બગડશે નહીં. તો અહીં મેં બધા બટેટાને છોલીને આપણે આવી રીતે પાણીમાં નાખતા જવાનો છે, જેથી બટેટા કાળા ન પડે. તો બટેટા છોલતી વખતે બાજુમાં પાણી ભરીને રાખું ને એમાં એક એક બટેટું નાખતા જવાનું. હવે મારી પાસે અહીંયા એડજસ્ટેબલ ખમણી છે. તો આનામાં આપણે ના તો બહુ ઝીણી ના તો બહુ જાડી, એટલે કે મીડિયમ થિકનેસની આપણે બટેટાની કતરી પાડવાની છે. તો આ એડજસ્ટેબલ ખમણી છે, જે માર્કેટમાં તમને આરામથી મળી જાય છે. જો તમે બહુ ઝીણી કતરી પાડશો તો એના કારણે શું થશે, સુકાવ્યા બાદ એ છે એ બહુ પાતળી થઈ જાય છે. હું તમને અહીંયા થિકનેસ બતાવી દઈશ. તો કંઈક આ રીતની તમારે ખમણીની મદદથી કતરી પાડવાની છે. જોઈ શકો છો સેજ જાડી છે આપણી, આ બહુ પાતળી પણ નથી અને એકદમ જાડી પણ નથી. આ સુકાયા બાદ તમે જોશો કે એ પાતળી રહે છે. તો હું અહીં તમને આની થિકનેસ પણ બતાવી દઈશ. અને જ્યારે પણ તમે આવી રીતે કતરી પાડો તો ઉપરથી લઈને નીચે સુધી આખું બટેટું ઘસી લેવાનું. એના કારણે જે કતરી પડે છે મોટી મોટી પડે છે, તો ચિપ્સ પણ આપણી મોટી મોટી તૈયાર થઈને આવે છે. અને ધ્યાનથી કરવાનું, કારણ કે આ જે બ્લેડ છે બહુ ધારદાર હોય છે. તો અહીં તમે જોઈ શકો છો કેટલી મોટી મોટી આપણી કતરી તૈયાર થઈ છે. આની થિકનેસ પણ તમે જોઈ શકો છો. તો સેજ જાડી રાખી છે, પણ એકદમ જાડી નથી ને એકદમ પાતળી પણ નથી. આવી રીતે આંગળી પાછળ જોતા તો એ ટ્રાન્સપેરન્ટ દેખાઈ રહી છે. તો આવી રીતે કતરી પાડતા જવાનું અને પાણીની અંદર નાખતા જવાનું, જેના કારણે કતરી છે એ આપણી કાળી નથી પડતી અને જે વધારાનું સ્ટાર્ચ છે નીકળી જાય છે. તો આવી રીતે પાણીથી આપણે ધોઈ લેવાનું છે. તો અત્યારે પાણી તમને ડોળું દેખાઈ રહ્યું છે. તો આને આપણે 4 પાણીથી ધોઈ લીધું છે. 4 પાણીથી ધોયા બાદ તમને આવી રીતનું ટ્રાન્સપેરન્ટ પાણી મળશે. જો ત્યારે પણ ડોળું મળે તો તમારે હજી 1 થી 2 વાર ધોઈ લેવાનું. પાણીથી ધોયા બાદ એનું સ્ટાર્ચ બધું નીકળી જાય છે અને જે કતરી છે એ થોડી કડક બને છે. હવે આ છે ફટકડીનો નાનો ટુકડો. તો ફટકડીનો ટુકડો અંદર નથી નાખવાનો, ફક્ત આવી રીતે આપણે 10 થી 15 વખત ફેરવી લેશું. અહીં મેં 15 વખત ફેરવી લીધો છે. હવે આને 1 કલાક માટે આપણે રેસ્ટમાં મૂકી દઈશું. તો 1 કલાક પછી તમે જોશો ને તો કતરી છે એ થોડી કડક થઈ ચૂકી હશે, જોઈ શકો છો. પણ આવી રીતે ફોલ્ડ કરતાં એ તૂટતી નથી, જોઈ શકો છો. તો આખી રાત આપણે પલાળવાની જગ્યાએ 1 કલાકમાં પણ આપણે આની ચિપ્સ બનાવી શકીએ છીએ. તો ફટકડીનો ખાલી હાથ ફેરવવાથી જ આપણે એને આખા વરસ માટે સ્ટોર કરીને રાખી શકીએ છીએ. હવે મેં એક તપેલું લઈ લીધું છે, જેની અંદર મેં અડધું તપેલું ભરી લીધું છે. હવે સ્વાદ અનુસાર આપણે મીઠું નાખીશું. તો ચિપ્સના ભાગનું મીઠું નાખવાનું છે. તો ત્યારે 1 મુઠ્ઠી ભરીને મીઠું નાખી રહી છું. તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ ઉપર નીચે કરી શકો છો મીઠાને. હવે ઢાંકણ ઢાંકીને આવી રીતના બબલ્સ આવે ત્યાં સુધી આપણે પાણીને ઉકાળી લેવાનું છે. હવે મેં ગેસની ફ્લેમને બંધ કરી દીધી છે. હવે જે આપણે કતરી તૈયાર કરીને રાખી હતી ને એ આની અંદર નાખી દઈશું. જી હા, અહીં આપણે બટેટાને ઉકાળશું બિલકુલ પણ નહીં. ઘણા લોકોને એ ક્વેરી હોય છે કે કતરી કેટલા ટાઈમ સુધી બાફવી, કેટલા ટાઈમ સુધી પાણીમાં ઉકાળવી, જેથી ઓવરકુક પણ ન થઈ જાય અને અંડરકુક પણ ન થાય. તો આજે આપણે ઉકાળવાની ઝંઝટ વગર ચિપ્સ બનાવી રહ્યા છીએ. તો બધી કતરીને આપણે નાખી દઈશું પાણીમાં. ત્યારબાદ ઢાંકણ ઢાંકીને આપણે 5 મિનિટ સુધી મૂકી દઈશું. ગેસની ફ્લેમ મેં બંધ કરી નાખી છે, એ વાતનું ખાસ ધ્યાન રાખજો. આજ પછી તમને કોઈ પણ ચિંતા નહીં થાય અને તમે આરામથી આ ચિપ્સ બનાવી શકશો. એકવાર તવીથાની મદદથી આપણે ચલાવી લેશું, જેથી ઉપર નીચે થઈ જાય અને છૂટી થઈ જાય. હવે લીડ કવર કરીને 5 મિનિટ સુધી આપણે એને મૂકી દઈશું. તો 5 મિનિટ પછી આપણે ચેક કરી લેવાની છે. તો ઘડિયાળનો કાંટો જોઈને જ કરવાનું છે આ કામ. 5 મિનિટ પછી આવી રીતે તમે જોશો તો સેજ ટ્રાન્સપેરન્ટ થઈ ચૂકી હશે. અહીં અત્યારે ચિપ્સ આપણે કેવી જોઈશે, તો નખ ભરાવતા એ સેજ તૂટવી જોઈએ, પણ એને ફોલ્ડ કરતાં એ આખી તૂટી ન જવી જોઈએ. તો અહીં તમે જોઈ શકો છો ટ્રાન્સપેરન્ટ થઈ ચૂકી છે, પણ સેજ નખ ભરાવું છું તો હજી કચાશવાળી લાગે છે. તો ફરી પાછું ઢાંકણ ઢાંકીને આપણે 5 મિનિટ સુધી બીજી રહેવા દીધી છે. તો 5 મિનિટ પછી હવે તમે જોઈ શકો છો બટેટાની એક એક કતરી છે એ ટ્રાન્સપેરન્ટ થઈ ચૂકી છે. પણ ક્યાંયથી પણ કોઈ પણ કતરી આપણી તૂટી નથી. આવી રીતે ફોલ્ડ કરતાં એનામાં લચક છે અને દબાવતા નખ આરપાર જાય છે, એટલે કે આ આપણી પરફેક્ટ તૈયાર છે. તો મને 10 મિનિટ લાગી છે. તો આ વાતનું ધ્યાન રાખજો.
તો અહીં આ બટેટાની કતરી પરફેક્ટ બફાણી છે, આની નિશાની છે. હવે તવીથાની મદદથી સેજ ઉથલ-પાથલ કરી લેશું અને બધું પાણી નિતારીને આપણે એને પંખા નીચે ઘરની અંદર સુકાવવાની છે. એની પાછળનું પણ હું તમને રીઝન કહીશ. તો અહીં મેં ખાટલા ઉપર બધી પાથરી લીધી છે. નીચે મેં પ્લાસ્ટિક પાથરેલું હતું અને ઘરમાં 3 થી 4 કલાકમાં એ સારી એવી સુકાઈ જાય છે. ઘરમાં સુકાવવાથી બટેટાનો જે કલર છે એ જળવાઈ રહે છે અને આખું વર્ષ તમે એને સ્ટોર કરીને પણ રાખી શકો છો. અત્યારે ગરમીનો પારો વધી રહ્યો છે. જ્યારે આપણા વડીલો બનાવતા ત્યારે આટલો ગરમીનો પારો ન હતો. તો આ 3 થી 4 કલાક પછીની ક્લિપ છે. તમે જોઈ શકો છો સારી એવી સુકાઈ ચૂકી છે. તો આ જ એક રીઝન છે. જો તમે તડકામાં વધારે વખત એને સુકાવી દો છો તો એ વેફર છે એ 3 થી 4 મહિના પછી કાળી પડી જતી હોય છે, લાલ પડી જતી હોય છે. શું કામ? કારણ કે હાર્શ સનલાઇટના કારણે આવું બનતું હોય છે. તો અહીં તમે જોઈ શકો છો આ મેં 1 દિવસ ખાલી સુકાવેલી છે. 1 દિવસમાં સારી આપણી વેફર સુકાઈ ચૂકી છે. બીજે દિવસે મેં 2 કલાક માટે તડકામાં ખાલી મૂક્યું હતું. તો ઘરની અંદર પંખામાં સુકાવવાથી એનો કલર જળવાઈ રહે છે ને આખા વરસ માટે તમે એને સ્ટોર કરીને રાખી શકો છો. બીજે દિવસે 2 કલાક સુધી ખાલી તાપ દેવાનો છે, જેના કારણે મોઇશ્ચર તો રહેતું નથી પણ આપણે સંતુષ્ટિ મળે કે આપણે એને તાપમાં સુકાવી છે. અહીં તમે જોઈ શકો છો કેટલી ક્રિસ્પી તૈયાર થઈ છે અને કલર જોઈ લો તમે, કેટલો સરસ દૂધ જેવી ધોળી આપણી તૈયાર થઈ છે. હવે આ વેફરને જ્યારે પણ તળો ને ત્યારે હાઈ ફ્લેમ ઉપર તળવાનું, ફટાક દેતા અને બારી કાઢી લેવાનું. કારણ કે આ વેફર છે એ જો વધારે તપાશે તો એ લાલ થઈ જાય છે. છેલ્લે સર્વ કરતી વખતે ઉપરથી થોડુંક મેં લાલ મરચું ભભરાવેલું છે. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી કોઈ પણ કારણોસર ગમી હોય તો પ્લીઝ મને સપોર્ટ કરજો. મને સપોર્ટ કરવા માટે તમે મારા વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. બાજુમાં આપેલી બેલ બટનને દબાવીને ઓલનું નોટિફિકેશન દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ હજી એક આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. બાય, ટેક કેર, થેન્ક્સ ફોર વોચિંગ.